गुजरात सरकार आरोग्य अने कल्याण परिवार विभाग अने बनासकांठा जिलाना आरोग्य विभाग तरफथी होमियोपेथिक आयुर्वेदिक नेचरल उपचार आयुष मेळानुं आयोजन डीसा सिविल हॉस्पिटल खाते करवामां आव्युं हतुं। तो डीसाना धारासभ्य शशिकांत पंड्याએ आयुष मेळाने खुल्लो मूक्यो हतो, जेमां कमर डायाबिटीस, जूना दुखावा, माइग्रेन जेवी केटलीय तकलीफो जेने आयुर्वेदिक उपचारथी दूर करी शकाय अने स्थळ उपर ज तेनुं निराकरण थाय ते माटे डॉक्टरो द्वारा सलाह अने दवाओ आपवा आयुष मेळानुं आयोजन करायुं छे, जेमां बनासकांठा जिल्लानी एकमात्र सौथी मोटा आयुर्वेदिक हॉस्पिटल વડગામ ખાતેના ડોક્ટર તેમની ટીમ અને બહારથી આવેલા ડોક્ટર દ્વારા આવનાર લાભાર્થીઓને ઉપચાર કરીને અને દવાઓ આપવામાં આવી હતી। જેમાં આયુષ્માનમાં ડીસાના ધારાસભ્ય શશિકાંત ભાઈ પંડ્યા, ડીસા શહેર ભાજપ પ્રમુખ પ્રતિક પડિયાર, મહામંત્રી હકમાજી જોશી, રાકેશભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લાના ભાજપના ઉપપ્રમુખ કૈલાસભાઈ ગેલોત તેમજ બનાસકાંઠા જિલ્લાના અધિકારી ડોક્ટર મોઢ સાહેબ પણ હાજર રહ્યા હતા। આયુષ મેળામાં ડીસાના જાણીતા યોગ્ય નિષ્ણાંત ગોવિંદભાઈ લીંબાચા તરફથી પણ જૂની બીમારીઓને યોગ દ્વારા કરી તે ઠીક કરી શકાય અને જીવનમાં યોગનું શું મહત્વ હોય છે તે વિશે સુંદર માર્ગદર્શન પૂરું પાડવાના હેતુથી કેમ્પ લગાવીને સમજાવવામાં આવ્યું હતું। આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગાંધીનગર અને નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી બનાસકાંઠા તરફથી આજરોજ 30/10/22ના રોજ આયુષ મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા સાહેબ અને એમની આખી ટીમ અને અહીંયા અધિકારીગણ, કર્મચારીગણ અને વધી સંખ્યામાં લોકોએ લાભ લીધેલ અને આયુષ મેળામાં પ્રકૃતિ પરીક્ષણ, યોગ કેમ્પ, અગ્નિકર્મ સારવાર, આયુર્વેદ ઓપીડી, હોમિયોપેથી ઓપીડી, યોગ કેમ્પનું આયોજન કરવામાં આવેલ। આયુષ કચેરી પાલનપુર ખાતે એક પ્રોગ્રામનું આયોજન થયેલ છે, જેમાં લોકોને હોમિયોપેથી, આયુર્વેદિક અને ખાસ યોગા ટ્રીટમેન્ટથી પણ રોગનો સમન્વય કરી શકાય છે અને મટાડી શકાય છે। તો અહીંયા અમે આજે જે બેઠા છીએ યોગા કેમ્પસ છે। જેમ એલોપેથીમાં પેટના દુખાવાની ગોળી અલગ છે, માથાના દુખાવાની ગોળી અલગ છે, એ જ રીતે યોગમાં બધાના માટે એક જ પ્રકારના યોગ કરવા અને એ કરવાથી ફાયદો થાય એવું નથી। દરેક વ્યક્તિ વાઇઝ, દરેકની પ્રકૃતિ વાઇઝ અને દરેકના રોગ વાઇઝ અલગ અલગ રોગ આપણા દરેક અલગ અલગ યોગ આપણા યોગશાસ્ત્રોમાં સૂચવવામાં આવેલા છે। તો એ પ્રમાણે આજે અમે આ કેમ્પસમાંથી જે પ્રકારના દર્દીઓ આવશે અલગ અલગ, એ દર્દીઓને અમને જે લાગશે કે એમને ખરેખર આ યોગ કરવાથી, આ પ્રાણાયામ કરવાથી એમને ફાયદો થાય એવું છે, તો એ અમે એમને સૂચવીશું, પ્રેક્ટિકલી શીખવીશું અને થિયરીકલ પણ એમને સમજાવી એ કેટલી ક્વોન્ટિટીમાં, કેવી ક્વોલિટીમાં અને કેવી રીતે કરવા એનું સંપૂર્ણ નોલેજ આપીશું। પારસ વ્યાસ સાથે લાઈવ 24 ન્યૂઝ બનાસકાંઠા।